જામનગર જિલ્લાના કાલાવડમાં મામલતદાર કચેરીના કર્મચારીએ વકીલ પર હુમલો કર્યાનો આક્ષેપ, કલાકો ગાળો આપી માર માર્યાનો આક્ષેપ, બાર એસોસિએશન દ્વારા પોલીસમાં કરાઈ રજૂઆત. જામનગર જિલ્લાના કાલાવડમાં મામલતદાર કચેરીના કર્મચારીએ વકીલ પર હુમલો કર્યાનો આક્ષેપ, ક્લાર્કે ગાળો આપી માર માર્યાનો આક્ષેપ. ગઈકાલે કાલાવડમાં મામલતદાર કચેરીના કર્મચારીએ વકીલ પર હુમલો કર્યાનો આક્ષેપ. વકીલ અર્જુન ઠેસિયાના સંબોધન ગઢવી નામના ક્લાર્કે ગાળો આપી માર માર્યાનો આક્ષેપ. 45 દિવસ પહેલાં ખરી નકલ કરવા માટે કામગીરી સોંપી હોવા છતાં ન કરવામાં આવતા મામલતદારને ફરિયાદ કરતા માર માર્યો હોવાનું વકીલ અર્જુન ઠેસિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. વકીલો દ્વારા ગઈકાલે સાંજે પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરવા ગયા હતા. તે દરમિયાન કાલાવડ ટાઉન પીઆઈ દ્વારા ફરિયાદ ન લીધું હોવાનું વકીલો દ્વારા જણાવવામાં આવ્યું છે. આજ સવાર બાર એસોસિએશન દ્વારા પોલીસમાં કરાઈ રજૂઆત. પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો બાર એસોસિએશન દ્વારા આક્ષેપ. આરોપીને પોલીસ બચાવતી હોવાનો આક્ષેપ લગાવ્યો. મામલતદાર ઓફિસમાં રેઢું રાજ ચાલતું હોવાનો બાર એસોસિએશન આક્ષેપ. વકીલો દ્વારા કાલાવડ ટાઉન પીઆઈ નબદાબેન આબલિયાને ફરિયાદ ન લેવાનું કારણ પૂછતા ઉડાવ જવાબ મળી રહ્યા હોવાનું પણ વકીલો દ્વારા કહેવામાં આવ્યું. જો પોલીસ સ્ટેશનમાં બનાવ બનતા તરત વકીલોની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય પ્રજાની તો શું હાલત હશે તે પણ એક સવાલ છે. શા માટે પોલીસ ફરિયાદ નથી નહોતી? પોલીસની કામગીરી પર શંકા સેવાઈ રહી છે. જામનગર.